ગુડ મોર્નિંગ ડૉક્ટર્સ. સો લાસ્ટ ટાઈમમાં આપણે એન્ઝાઇમ કમ્પ્લીટ કર્યું હતું અને હવે નેક્સ્ટ ચેપ્ટર આવે છે બાયોકેમિસ્ટ્રીની અંદર જ ઓર્ગન ફંક્શન ટેસ્ટ, અને બુક સત્યનારાયણ ચક્રપાની, ચેપ્ટર નંબર 20 ઓર્ગન ફંક્શન ટેસ્ટ. ઓકે, હવે આ તમારે એક્ઝામમાં પણ આનું આખો કોર્સમાં છે જ, અને એ સિવાય પ્રેક્ટિકલ લાઈફની અંદર પણ આનું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આ ચેપ્ટરની અંદર અમુક વસ્તુઓ બધી ધ્યાનથી સમજવાનો અને યાદ રાખવાનો બંને ટ્રાય કરવાનો છે, બરાબર. એક્ઝામ માટે તો કરવાનું જ છે, પણ મેઇન વસ્તુ જે આપણે મેઇન ઇમ્પોર્ટન્ટ હોય છે દેટ ઇઝ આપણી પ્રેક્ટિકલ લાઈફ, બરાબર, એના માટે ઇમ્પોર્ટન્ટ છે. સો ધ લીવર સ્પીક્સ. આ એકચ્યુઅલમાં બધી પેલા પોયમની સ્ટાઇલમાં લખ્યું હોય છે, પણ મને પોયમમાં પહેલેથી બહુ ટપ્પો પડતો છે નહીં અને વાંચતા પણ આવડતી છે નહીં, એટલે આપણે નિબંધની જેમ જ વાંચીશું. યસ, તો કે ધ લીવર સ્પીક્સ, માસ્ટર ઓર્ગન આઈ એમ ફોર ધ બોડીઝ મેટાબોલિઝમ, damage to my cells causes malfunctions, raising serum bilirubin and certain enzyme markedly, test in a lab for my functional measurement. થોડું ઘણું આવ્યું રાગમાં, બાકી બધું ઠીક છે. લેટ્સ સી. સો માસ્ટર ઓર્ગન છે લીવર, પોતે બોડીની મેટાબોલિઝમ મેઇન સાચવવાનો ભાર એની ઉપર છે. જો એના સેલની અંદર ડેમેજ થાય તો માલ ફંક્શન થઈ શકે છે, દેટ ઇઝ ઓબ્વિયસ. અને જો એના પ્રોબ્લેમ થાય તો આપણે મીન્સ બિલીરુબિન અને બિલીવર્ડિન એ બધું ચેક કરાય, એના રિપોર્ટ્સ ચેક કરાવતા હોય છે, એના એન્ઝાઇમ ચેક કરાવતા હોઈએ છીએ લેબોરેટરીઝની અંદર, ને એની અંદરનું શું પ્રોબ્લેમ છે કે નહીં એ ચેક કરતા હોઈએ છીએ. સો પેલું એક મૂવીમાં હતું ને, ટોબો બોલતા હે, તો એવું વાળું અહીંયા છે કે ધ લીવર સ્પીક્સ, તો લીવર બોલતા હે, master organ I am the body's for the body's metabolism, damage to my cells causes malfunctions, raising serum bilirubin and certain enzyme markedly, test in the lab for my functional measurement. Okay, so yes, each organ of the body has to perform its biochemical function to keep the body as a whole in the healthy state. દરેક ઓર્ગનનું પોતાનું બાયોકેમિકલ ફંક્શન છે, જે દરેક ઓર્ગને પોતાની નોર્મલ રેન્જની અંદર એ વસ્તુ કરવાનું હોય છે, ટુ કીપ ધ હોલ બોડી હેલ્ધી ઇન અ હેલ્ધી સ્ટેટ. This is possible only when the cells of the organ are intact in structure and function. ઓબ્વિયસ વસ્તુ છે કે જો એમનું સ્ટ્રક્ચર અને ફંક્શન બંને નોર્મલ હશે તો જે પોતાનું બાયોકેમિકલ ફંક્શન નોર્મલી કરી શકશે, ઓર એલ્સ એ બધું એની અંદર ઇક્વિલિબ્રિયમ ખોરવાશે. So this is possible only when the cells of the organ are intact in structure and function. Any abnormalities in the tissue caused by the exogenous or endogenous factors. Exogenous એટલે કે બહારના, બોડીની બહારના, endogenous એટલે બોડીની અંદરના કોઈ બી ફંક્શન્સ, બરાબર. એન્ડો જ્યાં લાગે એટલે એનો મતલબ થાય અંદરના, એક્ઝો લાગે એટલે બહારના. યસ, તો એની abnormalities in the tissue caused by the exogenous or endogenous factor will seriously impair the organ function, which in turns influence the health of the organism. કોઈ પણ ઓર્ગનની વાત છે અહીંયા, પર્ટિક્યુલર આપણે લીવરની વાત નથી કરતા, કોઈ પણ ઓર્ગન ઉપર એનું સ્ટ્રક્ચર અને ફંક્શન મેન્ટેન રહેવું જોઈએ. હવે ઈધર કાં તો બહારના કોઈ કારણના લીધે ઓર બોડીની અંદરના જ કોઈ કારણના લીધે જો એની અંદર કંઈ પ્રોબ્લેમ થાય તો એનું ફંક્શન ખોરવાઈ શકે છે અને આખી ઓર્ગેનિઝમ, આખી બોડી એનાથી, એ બોડીની હેલ્થ એનાથી ઇન્ફ્લુઅન્સ થતી હોય છે. ઓકે, any abnormalities in tissue caused by exogenous or endogenous factors will seriously impair the organ function, which in turn influence the health of the organism.
Based on the functional capabilities of the organ, specific biochemical investigation have been developed in laboratory to assess their function. Based on functional capability of the organ, કયું ફંક્શન કરે છે એ પર્ટિક્યુલર ઓર્ગન એના આધાર ઉપર સ્પેસિફિક બાયોકેમિકલ ઇન્વેસ્ટિગેશન આપણે બનાવ્યા છે કે જે લેબોરેટરીમાં ટેસ્ટ થતા હોય છે કે જેના દ્વારા એ ઓર્ગન ફંક્શન કરી રહ્યું છે કે નથી કરી રહ્યું ઓર એલ્સ કેટલા અંશે કરી રહ્યું છે એ આપણે મેજર કરી શકીએ છીએ. In this chapter, the biochemical investigation to assess the functioning of liver, kidney, stomach, and pancreas are discussed. The test to evaluate the function and the endocrine organ are discussed in elsewhere કે જે ચેપ્ટર 19માં. ઓકે, સો હવે પહેલું આવે છે લીવર ફંક્શન ટેસ્ટ. હવે આ ઇવન એક ટાઈમ એવો આવશે કે જ્યારે તમે લોકો પણ બધાને સજેસ્ટ કરતા થઈ જશો કે ભાઈ LFT કરાવડાવો, બરાબર, લીવર ફંક્શન ટેસ્ટ. અને ઘણા આ તો ચલો તમે કરાવશો એ તો દૂરની વાત છે, બટ તમારા ફેમિલીમાંથી પણ જેટલા લોકોને કોલેસ્ટ્રોલની પ્રોબ્લેમ હશે અથવા તો આલ્કોહોલ જે લોકો રેગ્યુલરલી લેતા હશે ઓર એલ્સ ફેટી લીવરના ચેન્જીસની પ્રોબ્લેમ હશે અથવા તો કંઈ પણ એવી પ્રોબ્લેમ બેઝિકલી અથવા તો તમે એવું જોશો કે એક એજ પછીથી એટલે ઓલમોસ્ટ છે ને 50 એજ પછી જે રૂટીન ચેકઅપ થતું હોય છે ને, રૂટીન બોડી ચેકઅપ, એની અંદર તમને LFT જોવા મળે જ. એટલે LFT લાઈક એકદમ તમે બેઝિક ફૂલ બોડી ચેકઅપ કરાવડાવો ને એની અંદર પણ LFT આવી જ જતું હોય છે, બરાબર. એટલે લીવર ફંક્શન ટેસ્ટ તમારે એક્ઝામ તો સાઈડમાં મૂકો, તમારા પોતાના માટે ખાસ ધ્યાનથી સમજવાનું છે. ઓકે, liver performs several diversified function. It is central organ of the body's metabolism. બરાબર, અલગ અલગ ટાઈપના ફંક્શન કરે છે અને એના છતાં એ મેટાબોલિઝમનું એક સેન્ટ્રલ ઓર્ગન છે. તો ફર્સ્ટ આપણે જોઈએ છે ફંક્શન્સ ઓફ લીવર. ફર્સ્ટ, મેટાબોલિક ફંક્શન. લીવર એક્ટિવલી પાર્ટિસિપેટ ઇન કાર્બોહાઈડ્રેટ, લિપિડ, પ્રોટીન, મિનરલ એન્ડ વિટામિન મેટાબોલિઝમ. જે એકદમ બેઝિક છે ને, જે આપણે પહેલાં બધું જ ભણી ગયા છે આ બધી જ વસ્તુ રિલેટેડ ડિટેલમાં કે કઈ કઈ જગ્યાએ લીવરનો કેટલો પાર્ટ હોય છે. ઓકે, એના પછી આવે છે એક્સક્રીટરી ફંક્શન્સ. તો બાઇલ પિગમેન્ટ, બાઇલ સોલ્ટ and cholesterol are excreted in the bile into intestine. એના પછી આવે છે એક્સક્રીટરી એટલે બહાર કાઢવા માટે, બરાબર, શરીરની બહાર કચરો કાઢવાની વાત છે એક રીતે. એક્સક્રેટેડ ઇન ધ બાઇલ્સ ઇન્ટુ ધ ઇન્ટેસ્ટાઇન. ઇન્ટેસ્ટાઇનમાંથી પછી આગળ આપણે પેલું જોયું હતું સર્કોબિલિનોજન બનીને પછી આગળ અને યુરોબિલિનોજન બનીને યુરિનમાંથી સર્કોબિલિનોજન બનીને સ્ટૂલમાંથી એક્સક્રીટ થઈ જતું હતું. એના પછી આવે છે પ્રોટેક્ટિવ ફંક્શન એન્ડ ડિટોક્સિફિકેશન. કપર્સ સેલ, ઘણા કફર બી બોલતા હોય છે, બટ જે બોલો એ આપણે સમજવાથી. યસ, તો કફર સેલ ઓફ લીવર પરફોર્મ ફેગોસાઇટોસિસ ટુ એલિમિનેટ ફોરેન કમ્પોનન્ટ. ફેગોસાઇટોસિસ એટલે ખાઈ જવાની પ્રક્રિયા, બરાબર. એ આપણે આખું ઇમ્યુન સિસ્ટમની અંદર આ વસ્તુ ભણી ગયા કે ફેગોસાઇટોસિસ એટલે બહારની ફોરેન બોડી હોય અથવા તો હાર્મફુલ મટીરિયલ હોય તો એને કઈ રીતે ફેગોસાઇટોસિસની પ્રક્રિયા દ્વારા એ એંગલ્ફ કરી દે છે, એટલે પોતાની અંદર સમાઈ લે છે, ખાઈ લે છે ને એને ડાયજેસ્ટ કરી દે છે. યસ, તો લીવરની અંદર કયા એવા સેલ છે કે જે આ વસ્તુ પરફોર્મ કરશે? તો ઇટ ઇઝ કફર સેલ ઓફ લીવર પરફોર્મ ધ ફેગોસાઇટોસિસ ટુ એલિમિનેટ ફોરેન compounds. એમોનિયા ઇઝ ડિટોક્સિફાઈડ ટુ યુરિયા. એમોનિયાને કન્વર્ટ થઈ જાય લીવરની અંદર યુરિયાની અંદર. જો એમોનિયા રહ્યું હોય ને તે બોડીને બહુ જ બધી અલગ અલગ રીતે નુકસાન કરી શકે છે. સો એને કન્વર્ટ કરી દે છે યુરિયાની અંદર. અને પછી આગળ યુરિયાનું એનું આગળ હજી બીજી અમુક કેમિકલ પ્રોસેસ થઈને બોડીની બહાર એક્સક્રીટ થઈ શકે છે. પછી લીવર ઇઝ રિસ્પોન્સિબલ ફોર ધ મેટાબોલિઝમ ઓફ xenobiotics, એટલે કે detoxification, that is xenobiotics. ઓકે, એટલે એ જ વસ્તુની વાત છે જેમ ઉપર બીજું કીધું ને કે ટોક્સિફિકેશન્સને હટાવે, બીજા ટોક્સિક મટીરિયલને બોડીની બહાર કાઢે છે, એ જ વસ્તુની વાત છે કે લીવર ઇઝ ઓલ્સો રિસ્પોન્સિબલ ફોર ધ મેટાબોલિઝમ ઓફ xenobiotics. ઓકે, હા, એનું પ્રોટેક્ટિવ ફંક્શન્સ કમ્પ્લીટ થયું. હવે આવે છે હિમેટોલોજીકલ ફંક્શન.
the liver participate in the formation of blood synthesis of plasma protein and destruction of erythrocytes. See, ધ્યાનથી હિમેટોલોજીકલી ફંક્શનમાં કઈ રીતે ઇમ્પોર્ટન્ટ છે, તો એક તો બ્લડ પ્રોડક્શન માટે, બરાબર. તો એની અંદર પર્ટિક્યુલરલી એમાં પણ કયું, તો એમ્બ્રિયોમાં હોય, મીન્સ એમ્બ્રિયો જ્યારે હોય છે એ કન્ડિશનની અંદર બ્લડ મોસ્ટલી ફોર્મ ક્યાંથી થતું હોય છે, તો એ લીવરમાંથી થતું હોય છે. સિન્થેસિસ ઓફ પ્લાઝમા પ્રોટીન ઇન્ક્લુડિંગ બ્લડ ક્લોટિંગ ફેક્ટર એન્ડ ડિસ્ટ્રક્શન ઓફ એરિથ્રોસાઇટ પણ અહીંયા થતું હોય છે. એના પછી આવે છે સ્ટોરેજ ફંક્શન. ગ્લાયકોજન, વિટામિન A, D, B12 and trace element iron are stored in the liver. એટલે એનું સ્ટોરેજ ફંક્શન થશે. વિટામિન A અને D, ઇવન B12 એ આપણે આગળ જોઈ ગયા હતા કે લીવરમાં સ્ટોર થતું હોય છે. જે બાયોકેમિસ્ટ્રીની અંદર જ આપણે જ્યારે વિટામિનનો ટોપિક ચાલતો હતો એમાં આપણે આ બધી વસ્તુ જોઈ. તેમાંથી ADEK એ તો ફેટ સોલ્યુબલ વિટામિન્સ હતા, એટલે એનું બાકીનાનું ફેટમાં અડધો પાર્ટ અને બાકીનો અહીંયા વિટામિન A અને Dનો લીવરની અંદર સ્ટોર રહેતો હતો. ઇવન B12નું પણ એમાં આવી ગયું હતું. એના સિવાય આયર્ન પણ સ્ટોર કરે છે. ટ્રેસ એલિમેન્ટ આયર્ન આર સ્ટોર્ડ ઇન ધ લીવર. તો એક વખત ઉપરથી ખાલી જોઈ લો કે ફંક્શન્સ મેઇન જે બતાવ્યા છે 5 ફંક્શન. મેટાબોલિક ફંક્શન કે જેની અંદર કાર્બોહાઈડ્રેટ, લિપિડ, પ્રોટીનના મેટાબોલિઝમ રિલેટેડ હોય મેઇનલી. પછી એક્સક્રીટરી, પ્રોટેક્ટિવ અને ડિટોક્સિફિકેશન, હિમેટોલોજીકલ ફંક્શન અને સ્ટોરેજ ફંક્શન છે. ઓકે, The above list is oversimplification and inconclusive with regard to role of liver in the body. એકદમ સિમ્પલ વેમાં આપણને સમજાવવાનો ટ્રાય કર્યો છે. The test to assess the liver function. હવે એમાં કયા ટેસ્ટ આવશે, તો the liver function test, that is LFT, are the biochemical investigation to assess the capacity of liver to carry out any of the functions it performs. કેટલું, હવે એ ફંક્શન ઉપરથી આપણને ખબર પડે છે કે કયો લીવર આ 5 ફંક્શનમાંથી કયું ફંક્શન કેટલા અંશે કરી રહ્યું છે. ઓકે, સો ધ લીવર ફંક્શન ટેસ્ટ, that is LFT, are the biochemical investigation to assess the capacity of the liver to carry out any of the functions it performs. LFT will help to detect the abnormalities and the extent of liver damage. કેટલી એબનોર્માલિટી છે, કેટલા અંશે કામ કરી રહ્યું છે અને કેટલો ડેમેજ થયેલો છે એમાં પણ આપણને આઈડિયા આવી શકે છે. Two important facts should be borne in mind while carrying out LFT. કયા 2 ફેક્ટ? તો ફર્સ્ટ, the liver is a large size factory of safety. It is a large size factory of safety. Therefore, it can perform many of its function almost normally despite the damage. એક વસ્તુ બહુ જ મોટી ફેક્ટરી છે. હવે ફેક્ટરીમાંથી કોઈ એકાદ મશીન નાનું, એનું કોઈ એક પાર્ટ નાનો ડેમેજ થયો હોય તો પણ એ ફેક્ટરી પોતાનું કામ નોર્મલી ચલાવી શકે છે. એ અમુક ટાઈમ સુધી હોય, પછી ધીરે ધીરે એમનું એમ જ જો ચાલે રાખે અને કન્ટિન્યુઅસ એને ડેમેજ થયા રાખતું હોય, એકની જગ્યાએ 2 મશીન બગડે, 3 બગડે, 4 બગડે, અને જો રિપેરિંગ ના થાય અને જે માર પડતો હોય જેના લીધે આ બધી મશીનો બગડતા હોય એની એ જ વસ્તુ કન્ટિન્યુ રહેતી હોય, તો ધીરે ધીરે એ ફંક્શન્સ વધારે બગડતું જાય છે. ફેક્ટરીનો ટોટલ આઉટપુટ પણ બગડતો જાય છે અને એ ધીરે ધીરે શટડાઉન થાય છે. સો કહેવા એવું માંગે છે કે ધ લીવર ઇઝ અ લાર્જ સાઇઝ ફેક્ટરી ઓફ સેફટી, ધેરફોર ઇટ કેન પરફોર્મ મેની ઓફ ઇટ્સ ફંક્શન ઓલમોસ્ટ નોર્મલી ડિસ્પાઇટ ધ ડેમેજ. Selection of the right test is important in LFT. This is due to the fact
that since the liver participate in a several function, the function that is measured in LFT may not be the one that is adversely affected. તો શું કહેવા માંગે છે કે the selection of the right test is important. LFTની અંદર પણ liver function ટેસ્ટમાં ઘણા બધા એના ટેસ્ટ આવતા હોય છે, એમાંથી પણ સાચો ટેસ્ટ લેવો સિલેક્ટ કરવો એ જરૂરી છે. કેમ? તો this is due to the fact that since the liver participate in several function, the function that is measured in LFT may not be the one that is adversely affected. એટલે હવે આપણે નોર્મલ LFT કરી દીધું કે જેની અંદર આપણને લાઈક LDH ને એ બધા સિમ્ટમ્સ આપણને દેખાશે, મીન્સ સિમ્ટમ્સ ક્યાં એ રિપોર્ટ્સ આપે છે, પણ આપણે બિલીરુબિનને એની જે જરૂર હતી એ અંદર જો આવતું જ નથી તો આપણને લીવરનો એ પાર્ટ પ્રોપર વેમાં વર્ક કરે છે કે નથી કરતો એ આઈડિયા ક્લિયર થશે નહીં. એટલે LFTની અંદર પણ આપણે કયું ફંક્શન્સ જરૂરી છે એમાં છે ને ડિપેન્ડ ઓન સિમ્ટમ હોય કે આવા સિમ્ટમ છે તો કદાચ મે બી લીવરની અંદર આવો પ્રોબ્લેમ હોઈ શકે, તો લીવરનો આ ટેસ્ટ કરાવડાવો ફોર કન્ફર્મેશન કે હા આ જ પ્રોબ્લેમ છે કે નહીં, એ રીતની આગળ વાત થતી હોય. સો this is due to the fact that since liver participates in several functions, the function that is measured in LFT may not be the one that is adversely affected. The major liver function test may be classified as follow. કયા આવશે? So first, test based on excretory functions, એટલે કે measurement of bile pigment, bile salt અને bromosulfathalin. ઓકે, સો એક્સક્રેટરી ફંક્શન રિલેટેડ જોવું હોય તો એમાં આપણે બાઇલ પિગમેન્ટ, બાઇલ સોલ્ટ અને બ્રોમોસલ્ફથેલિન જોવાનું આવે છે. એના પછી ધ ટેસ્ટ બેઝડ ઓન સીરમ એન્ડ એન્ઝાઇમ ડિરાઇવ્ડ ફ્રોમ ધ લીવર. સીરમ એન્ઝાઇમ રિલેટેડ જો આપણે ચેક કરતા હોય તો ડિટર્મિનેશન ઓફ ધ ટ્રાન્સએમિનેઝ, આલ્કલાઇન ફોસ્ફેટેઝ, 5 ન્યુક્લિયોટાઇડ્સ, ગામા ગ્લુટામાઇલ ટ્રાન્સપેપ્ટિડેઝ, આ બધા એના ટેસ્ટ કરવામાં આવતા હોય છે બેઝડ ઓન સીરમ એન્ઝાઇમ લેવલ જોવામાં આવે તો. એના પછી આવે છે ટેસ્ટ બેઝડ ઓન મેટાબોલિક કેપેસિટી, તો ગેલેક્ટોઝ ટોલરન્સ, એન્ટીપાયરિન ક્લિયરન્સ. ફોર્થ, ટેસ્ટ બેઝડ ઓન સિન્થેટિક ફંક્શન, એટલે કે પ્રોથ્રોમ્બિન ટાઈમ, સીરમ આલ્બ્યુમિન. ટેસ્ટ બેઝડ ઓન ડિટોક્સિફિકેશન, તો હિપ્યુરિક એસિડ સિન્થેસિસ કેટલું છે, એટલે કે હિપેટિક યુરિક એસિડ કેટલું છે, એસિડ સિન્થેસિસ કેવું છે એની ઉપર, દેટ વિલ ડિટરમાઇન ધ ડિટોક્સિફિકેશન પ્રોસેસ. ઓકે, તો 5 આયા પહેલેથી આપણે જોઈએ છે કયા. સો ટેસ્ટ બેઝ ઓન એક્સક્રીટરી ફંક્શન, દેટ ઇઝ બાઇલ પિગમેન્ટ, બાઇલ સોલ્ટ, બ્રોમોસલ્ફથેલિન. પછી આવે છે સીરમ એન્ઝાઇમ કે જે ડિટરમાઇન કોના દ્વારા થતું હોય છે તો ડિટર્મિનેશન ઓફ ટ્રાન્સએમિનેઝ, આલ્કલાઇન ફોસ્ફેટેઝ, 5 ન્યુક્લિયોટાઇડ્સ, ગામા ગ્લુટામાઇલ ટ્રાન્સપેપ્ટિડેઝ. મેટાબોલિક કેપેસિટીની વાત કરીએ તો ગેલેક્ટોઝ ટોલરન્સ, એન્ટીપાયરિન ક્લિયરન્સ. સિન્થેટિક ફંક્શનની વાત કરીએ તો પ્રોથ્રોમ્બિન ટાઈમ અને સીરમ આલ્બ્યુમિન. ડિટોક્સિફિકેશન ઉપર હોય તો hippuric acid synthesis. This above list, although inconclusive, contain the most important biochemical investigation to assess the LFT. Among this, the commonly used tests are described in the following pages. જે commonly used થાય છે કયા છે આપણે જોઈએ છે. So the markers of liver function test. liver function કયા એવા માર્કર છે કે જેના દ્વારા આપણે લીવર ફંક્શન નોર્મલ થઈ રહ્યું છે કે નહીં એ ડિટરમાઇન કરી શકીએ છીએ. ધ ઇમ્પોર્ટન્ટ લીવર ફંક્શન્સ એન્ડ ધ કોમન પ્લાઝમા ઓર સીરમ માર્કર ફોર ધ impaired functions are listed in table 20.1. હમણાં જોઈએ. The most important marker, namely bilirubin, enzymes, albumin, prothrombin time, and drug metabolism, with special reference to jaundice and the other liver diseases, are described. 20.1. અને આઈ થિંક નંબર ખોટો અપાઈ ગયો છે.
list of liver function and the common marker in the plasma for the impaired function. ઓકે, તો હિપેટિક ફંક્શન અને એની અંદર કોમન પ્લાઝમા અને સીરમ માર્કર્સ ઇમ્પેર્ડ થતા હોય તો કેવા થતા હોય છે, એમાં વધારો થતો હોય ઘટાડો થતો હોય આપણે જોઈએ છે. તો હિમ કેટાબોલિઝમ હોય, કેટાબોલિઝમ એટલે એનું બ્રેકડાઉન થયું, એનાબોલિઝમ એટલે પ્રોડક્શન થવું. યસ, તો હિમ કેટાબોલિઝમ વખતે બિલિરુબિન ઇન્ક્રીઝ થશે. એન્ઝાઇમ્સ કેમ? કારણ કે હિમનો જે પાર્ટ છે એ જ્યારે તૂટતો હોય તો એમાંથી બિલિરુબિન બનતું હોય છે, બરાબર. બિલિરુબિન સાઇડ નીકળતું મળતું હોય છે આપણને. જો એન્ઝાઇમ્સની વાત કરીએ તો આલ્કલાઇન ટ્રાન્સેમિનેઝ એસ્પાર્ટેટ ક્યારે ઇમ્પેર્ડ ગણી શકાય એની વાત છે. એસ્પાર્ટેટ ટ્રાન્સેમિનેઝ પણ ઇન્ક્રીઝ થતું હોય, ગામા ગ્લુટામાઇલ ટ્રાન્સપેપ્ટિડેઝ. પ્રોટીન સિન્થેસિસનો પ્રોબ્લેમ હોય તો આલ્બ્યુમિન ડિક્રીઝ થતું હોય, પ્રોથ્રોમ્બિન ટાઈમ ઇન્ક્રીઝ થતો હોય. પ્રોટીન કેટાબોલિઝમ જો થતું હોય તો યુરિયા અને એમોનિયા બંને ઇન્ક્રીઝ થતું હોય છે. લિપિડ મેટાબોલિઝમની અંદર કોલેસ્ટ્રોલ ઇન્ક્રીઝ થતું હોય છે, ટ્રાયગ્લિસરાઇડ પણ ઇન્ક્રીઝ થતા હોય છે. આ લિપિડ મેટાબોલિઝમનો તમને ટેસ્ટ બહુ જ કોમનલી જોવા મળશે આપણી આજુબાજુમાં. ઓકે, સો એના પછી આવે છે ડ્રગ મેટાબોલિઝમની અંદર જોઈએ તો હાફ લાઈફ ઓફ ધ ડ્રગ્સ જોતા હોઈએ છીએ. હાફ લાઈફ આપણે આગળ પણ ડિસ્કસ કરી ચૂક્યા છે. કોઈપણ ડ્રગ અથવા તો એન્ઝાઇમ ઓર હોર્મોન્સ કેટલો ટાઈમ સુધી કામ કરી શકે છે એ મેઝરમેન્ટ માટે આપણે એની હાફ લાઈફ કાઉન્ટ કરતા હોઈએ છીએ. પછી આવે છે બાઇલ એસિડ મેટાબોલિઝમ. એની અંદર બાઇલ એસિડ ઇન્ક્રીઝ થયેલું જોવા મળે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ માર્કર નેમલી બિલિરુબિન, એન્ઝાઇમ, albumin, prothrombin time and drug metabolism with special reference to jaundice and the other liver diseases are described. હવે જો બિલિરુબિનની વાત કરીએ તો bilirubin is a bile pigment and is excretory end product of the heme degeneration. હિમ ડિજનરેશન, હિમોગ્લોબિન બ્રેકડાઉન થઈને એમાં પણ હિમ અને ગ્લોબિન અલગ અલગ થશે. એમાં જ્યારે હિમનું બ્રેકડાઉન થશે ત્યારે આપણને એક્સક્રીટરી તરીકે બિલિરુબિન મળે છે. સો ધ બિલિરુબિન ઇઝ અ બાઇલ pigment and is excretory end product of heme degeneration. It is conjugated in the liver to form the bilirubin D-glucuronides and excreted in bile. The detail of bilirubin metabolism are discussed elsewhere in chapter 5, જે આપણે ઇવન ફિઝિયોલોજીની અંદર પણ આ ભણી ગયા છે, બરાબર. સો બિલિરુબિન માટે ઇન જનરલ એવું કહે છે કે ભાઈ હિમ ડિજનરેશનની એન્ડ પ્રોડક્ટ છે કે જેને બોડીની બહાર કાઢવાની છે. એટલે કે અને એ બિલિરુબિન આપણે લીવરની અંદર જઈને કોન્જ્યુગેટ થાય છે. કોન્જ્યુગેટ થયા પછી આગળ બ્લડ સર્ક્યુલેશનમાં જઈને એ ઇન્ટેસ્ટાઇનની અંદર જતું હોય છે. ઇન્ટેસ્ટાઇનમાં સર્કોબિલિનોજનમાં રૂપાંતર થઈને એનું સ્ટૂલમાંથી એક્સક્રેશન થતું હોય છે. જ્યારે અમુક એવું હોય છે કે જે યુરોબિલિનોજનની અંદર કન્વર્ટ થઈને યુરિન થ્રુ એક્સક્રેટ થતું હોય છે. સો ઇટ ઇઝ મેઇનલી એન્ડ પ્રોડક્ટ ઓફ હિમ ડિજનરેશન. ઓકે, હવે સીરમ બિલિરુબિન કેટલું હોય એ નોર્મલી એના કરતાં એ જોઈએ તો ધ નોર્મલ કોન્સન્ટ્રેશન of serum bilirubin is in the range of 0.2 to 1 milligram per dl. I think આપણે છે ને serum bilirubin રિલેટેડની વાત ડિટેલમાં કયા ચેપ્ટરમાં કરી હતી? મેં તમને ઇવન ડ્રોઈંગ કરીને પણ બતાડ્યું હતું કે કોન્જ્યુગેટેડ કયું હોય, અનકોન્જ્યુગેટેડ કયું હોય, ક્યારે કયું ઇન્ક્રીઝ થાય, એ બધી જ ડિટેલ આઈ થિંક મને યાદ છે ત્યાં સુધી બધી જ ચર્ચા આપણે કરેલી છે. જોવું પડશે એ પાછળના લેક્ચર્સ જે મારા હોય એમાં કદાચ આઈ થિંક લીવરની ફિઝિયોલોજી કે એવું કંઈક આવતું હશે કે જેની અંદર આપણે આ ડિસ્કસ કર્યું હશે, તો એક વખત એ પણ જોઈ લેજો. જો અત્યારે યાદ ના આવતું હોય, અત્યારે કન્સેપ્ટ ક્લિયર ના હોય કે ભાઈ ટોટલ બિલિરુબિન, કોન્જ્યુગેટેડ બિલિરુબિન, અનકોન્જ્યુગેટેડ બિલિરુબિન શું હતું, તો એક વખત એ પણ રિફર કરી લેજો. Yes, so the normal concentration of serum bilirubin is in the range of 0.2 to 1 milligram per dl. Of this, the conjugated bilirubin is about 0.2 to 0.4, while the unconjugated bilirubin is 0.2 to 0.6. અને આપણને બંનેને કમ્બાઈન કરીએ તો ટોટલ બિલિરુબિન મળતું હોય છે. ઓકે,
આના પછી આવે છે ઇક્ટેરસ ઇન્ડેક્સ. It is a simple test that measure the yellow color of serum due to bilirubin. બિલિરુબિનનો કલર યલો હોય છે. એ સિમ્પલ વસ્તુ છે કે ભાઈ આપણું સીરમનો કલર કેટલો યલોઇશ છે એ બિલિરુબિન અંદર કેટલું રહેલું છે એના ઉપર આધારિત હોય છે. સો ઇટ ઇઝ અ સિમ્પલ ટેસ્ટ ટુ મેઝર ધ યલો કલર ઓફ serum due to bilirubin. This test is rather crude or almost outdated. હવે એ થતો નથી, પહેલાં થતો હતો. However, it is often useful for a rapid assessment of the neonatal jaundice. ઓકે, પીળીઓ કેટલું યલોઇશ છે, કેટલું પીળું છે એની ઉપરથી આપણને ખબર પડે કે જો બિલિરુબિન વધારે છે તો જોન્ડિસ એટલે કે પીળીઓ એટલે કે હેપેટાઇટિસ થયેલું છે. બરાબર, કંઈક લીવરની અંદર કંઈક ડેમેજ છે જેના લીધે બિલિરુબિનનું લેવલ વધારે જોવા મળે છે. સો આને કહે છે ઇક્ટેરસ ઇન્ડેક્સ. ઓકે, હવે આવે છે વાન દેન બર્ગ રિએક્શન. વાન દેન બર્ગ રિએક્શન. Okay, this is a specific reaction to identify the increase in serum bilirubin. જે આપણે રેફરન્સ આપણે રેન્જ આપીએ બરાબર, કેટલું હતું નોર્મલ, તો ટોટલ બિલિરુબિનની જો વાત કરીએ તો ઇટ ઇઝ 0.2 ટુ 1 મિલીગ્રામ પર DL અને એની અંદર 0.2થી 0.4 મિલીગ્રામ જેટલું હતું એક કોન્જ્યુગેટેડ બિલિરુબિન હતું અને 0.2 ટુ 0.6 મિલીગ્રામ પર DL જેટલું અનકોન્જ્યુગેટેડ બિલિરુબિન હતું. So yes, this is a specific reaction to identify the increase in the serum bilirubin. Normal serum is given a negative when van den Berg reaction. જો નોર્મલ હશે, સીરમ બિલિરુબિનનું લેવલ નોર્મલ હશે તો આ જે રિએક્શન છે એ નેગેટિવ બતાડશે. મિકેનિઝમ ઓફ રિએક્શન કઈ રીતે કરવામાં આવે છે. સો વેન વાન ડેન બર્ગ reagent is a mixture of equal volume of sulfonylic acid જે ડાયલ્યુટેડ હોય છે HClની અંદર, ઇનડાયલ્યુટ HCl. ઓકે, સલ્ફેનિલિક એસિડ એન્ડ સોડિયમ નાઇટ્રેટ એનું મિક્સચર હોય છે. ધ પ્રિન્સિપલ ઓફ ધ રિએક્શન ઇઝ ધેટ diazotized sulfonylic acid react with the bilirubin. એટલે ઇનશોર્ટ ઉપરવાળો જે આપણે મિક્સચર બતાવ્યું ને એની જ વાત છે કે ભાઈ સલ્ફોનિલિક એસિડ એ બિલિરુબિન જોડે રિએક્ટ કરશે અને જો રિએક્ટ કરશે ટુ ફોર્મ અ પર્પલ કલર્ડ એઝો બિલિરુબિન. જો રિએક્શન આપશે તો પર્પલ કલરનું એઝો બિલિરુબિન બનશે. હવે આપણને આના મિકેનિઝમ કીધી, બંનેને મિક્સ કરીએ તો આપણને પર્પલ કલર મળતો હોય છે. તો ડાયરેક્ટ એન્ડ ઇનડાયરેક્ટ રિએક્શનની વાત કરે છે. હવે bilirubin as such is insoluble in water while the conjugated bilirubin is soluble. Okay, bilirubin is as such insoluble in water while the conjugated bilirubin is soluble. Van den Berg reagent react with the conjugated bilirubin and gives a purple color immediately. બરાબર, કોન્જ્યુગેટેડ છે એ સોલ્યુબલ બતાવ્યું છે. હવે એને આપણે આ જે મિક્સચર હતું ઉપર બતાવ્યું હતું એમાં વોન ડેન બર્ગના રિએજન્ટ જોડે કોન્જ્યુગેટેડ બિલિરુબિન એ પર્પલ કલર તરતથી આપે છે, પણ તરતથી એટલે વિધિન 30 સેકન્ડ. This is referred to as a direct positive Van den Berg reaction. Addition to methanol dissolve in the unconjugated bilirubin, which then gives a Van den Berg reaction positive, and this is referred to as a indirect positive. એટલે અનકોન્જ્યુગેટેડ જે હોય છે ને એ ડાયરેક્ટ આપની અંદર પર્પલ કલર નથી આપતું, પણ જો એ મિક્સચરની અંદર જો મિથેનોલ નાખવામાં આવે તો એ ડિઝોલ્વ થાય છે. Addition of methanol dissolve the unconjugated bilirubin, which then gives the Van den Berg reaction positive. એટલે કે એ પણ પર્પલ કલરની અંદર
ચેન્જ થશે. એન્ડ ધીસ ઇઝ રેફર ટુ એઝ અ ઇનડાયરેક્ટ પોઝિટિવ. બરાબર, ડાયરેક્ટ પોઝિટિવ કેમ ના આવ્યું? ડાયરેક્ટ પોઝિટિવ કોન્જ્યુગેટેડની અંદર આવે. ઇનડાયરેક્ટ પોઝિટિવ કેમ? કારણ કે એમને કલર નથી આપ્યો, અંદર આપણે મિથેનોલ એડ કરવો પડ્યો, પછી એ આપણને પોઝિટિવ આપ્યું. સો ઇટ ઇઝ કોલ્ડ ધ ઇનડાયરેક્ટ પોઝિટિવ. In the serum contains both unconjugated and conjugated bilirubin in high concentration. The purple color is produced immediately, which is further intensified by the addition of alcohol. This type of reaction is known as a biphasic. જો એક વસ્તુ સમજો, એક જ મિનિટ ઉભા રહો. છોડો, હવે બહુ સ્પેસિફિક કરવાના જેવી. યસ, તો અહીંયા આગળ આપણે શું હતું? વાન્ડેનબર્ગ હતું. શું નામ એવા લઈ આવે છે ને, રમેશ સુરેશ રાખતા હોય તો ઇઝીલી યાદ પણ રહે. વાન્ડેનબર્ગ, યસ. ક્યાં ગયું? યસ, તો આ વાન્ડેનબર્ગનું સોલ્યુશન છે. કયું સોલ્યુશન? તો સલ્ફેલેનિક એસિડ. બરાબર. હવે એની અંદર આપણે આ એક્ઝામ્પલ છે, આવી લેબોરેટરીની અંદર આવી મોટી ડોલ ના હોય. યસ, તો આપણે એની અંદર આપણે પ્લાઝમા અંદર એડ કર્યું. બરાબર, આ પ્લાઝમાનું ટીપું નાખ્યું. હવે જો આની અંદર કોન્જ્યુગેટેડ હશે તો એ આપણને તરતથી પર્પલ કલર આપી દેશે. બરાબર, કોન્જ્યુગેટેડ જેટલું બિલિરુબિન હતું એણે પર્પલ કલર આપ્યો. હવે આપણે એક્સ્ટ્રા એની અંદર મિથેનોલ એડ કર્યો. મિથેનોલ જેવો એડ કર્યો એવું અનકોન્જ્યુગેટેડ જે રહેલું હતું ને એ પણ આ વોન ડેનબર્ગના સોલ્યુશન સાથે વધારે પર્પલ કલર આપશે. બરાબર, એટલે પહેલાં થોડો કાચો પર્પલ હતો, હવે એકદમ ડાર્ક પર્પલ બતાવો દો. વેઇટ, હા, હવે ડાર્ક પર્પલ થઈ જશે. બરાબર, એટલે આ શું થયું કહેવાય? બાયફેઝિક. બે ફેઝ થયા. પહેલાં એક લાઇટ હતો અને પછી ધીરે ધીરે ડાર્ક થયો. પણ આવું ક્યારે થાય? કે જ્યારે બ્લડની અંદર વધારે માત્રાની અંદર આપણે બિલિરુબિન રહેલું હશે તો. બરાબર, એટલે જે પહેલું રિએક્શન આપ્યું એ ડાયરેક્ટ રિએક્શન હતું, અને બીજું જે આવ્યું જે આલ્કોહોલ નાખ્યા પછી આવ્યું તો એ ઇનડાયરેક્ટ કહેવાયું. બરાબર, ઇનડાયરેક્ટ પોઝિટિવ. યસ, તો આને શું કીધું? ધીસ ટાઈપ ઓફ રિએક્શન ઇઝ નોન એઝ અ બાયફેઝિક રિએક્શન. વોન ડેનબર્ગ reaction and jaundice. This reaction is highly useful in understanding the nature of jaundice. This is due to the fact that the type of jaundice is characterized by the increased serum concentration of unconjugated bilirubin, conjugated bilirubin, or both of them. બરાબર, આ પણ આપણે ભણી ગયા હતા આગળ કે ભાઈ જોન્ડિસ છે તો કઈ ટાઈપનો છે. તો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ હતું એ વખતનું, એટલે મેં તમને કહું છું કે પહેલાંવાળું જોઈ લેજો એકાદ વખત વિડીયો. એ એમને એમ નથી કહેતો, આપણે આખી ડિસ્કસ કરી હતી લીવર દોરીને કે ભાઈ સિસ્ટમિક સર્ક્યુલેશનમાંથી જ્યારે અહીંયા આવતું હોય છે બ્લડ, અને જે અનકોન્જ્યુગેટેડ હોય છે બિલિરુબિન એ અંદર જઈને કોન્જ્યુગેટ થાય છે, ને પછી અહીંયા બહાર જે જાય છે એ કોન્જ્યુગેટેડ બિલિરુબિન જતું હોય છે. બરાબર, હવે જો પ્રોબ્લેમ અહીંયા લીવરની પહેલાંની સાઇટમાં હશે તો અહીંયા અનકોન્જ્યુગેટેડનું પ્રમાણ વધતું જશે. બરાબર, અનકોન્જ્યુગેટેડ ઇન્ક્રીઝ થશે અને કોન્જ્યુગેટેડ ડિક્રીઝ થશે. કેમ? કારણ કે એક અહીંયા આગળ ઓબ્સ્ટ્રક્શન છે તો એ લીવરની અંદરથી પાસ જ નથી થતું, એ રીતની વાત હતી. હવે સપોઝ જો લીવરમાં પ્રોબ્લેમ છે તો એ અનકોન્જ્યુગેટેડને કોન્જ્યુગેટેડમાં કન્વર્ટ નહીં કરી શકાય. બરાબર, અથવા તો ચલો હવે માની લો કે લીવરમાં પણ પ્રોબ્લેમ નથી અને અહીંયા આગળ પણ પ્રોબ્લેમ નથી, તો અનકોન્જ્યુગેટેડ જો ઇન્ક્રીઝ થયા છે તો એની જોડે જોડે કોન્જ્યુગેટેડ પણ ઇન્ક્રીઝ થશે.
તો હવે શું ગણી શકાય કે કોઈક કારણસર અનકોન્જ્યુગેટેડનો પ્રોડક્શન વધી ગયું છે. કયા કારણસર અનકોન્જ્યુગેટેડ બિલિરુબિન ક્યારે વધે? જ્યારે હિમોગ્લોબિનનું બ્રેકડાઉન વધે. હિમનું બ્રેકડાઉન વધશે તો અનકોન્જ્યુગેટેડ બિલિરુબિન વધશે, એટલે લીવરને વધારે વર્ક કરવું પડશે, તો એ કોન્જ્યુગેટેડ બિલિરુબિન પણ વધારશે. તો આવી કન્ડિશનની અંદર ટોટલ બિલિરુબિન, કોન્જ્યુગેટેડ બિલિરુબિન અને અનકોન્જ્યુગેટેડ બિલિરુબિન ત્રણે ઇન્ક્રીઝ જોવા મળતા હોય. બરાબર? તો આ બધી સિચ્યુએશન, આ બધી જ ટર્મ્સ આપણે આગળ એક વખત શીખી ગયા છે. બધું ડ્રોઈંગ કરીને આ મેં તમને બહુ જ રફલી ઓવરઓલ આઈડિયા આપ્યો છે, પણ આવું સમથિંગ લાઈક હોય છે. તો એના માટે આ ડિટેલમાં ધ્યાન રાખવા માટે, સમજવા માટે પાછળના લેક્ચરમાં જાઓ અને એમાં સમજો, અને પછી અહીંયા પાછા આવો. ત્યાં સુધી આ વિડીયો બંધ કરીને પહેલાં પાછળનો જોઈ આવો. જાઓ, સાચું કહું છું, એમને નહીં ખબર પડે. ઓકે, ચલો. સો અહીંયા શું કહે છે, ક્યાં ગયા? નહીં, ચલો ઓકે, પહેલેથી જ જોઈએ છે ફરી. સો ધીસ રિએક્શન ઇઝ હાઈલી યુઝફુલ ઇન અન્ડરસ્ટેન્ડિંગ ધ નેચર ઓફ જોન્ડિસ. This is due to the fact that the type of jaundice is characterized by increased serum concentration of unconjugated bilirubin, conjugated bilirubin, or both of them. Therefore, the response of Van den Berg reaction can be differentiate the jaundice as follow. જો ઇનડાયરેક્ટ પોઝિટિવ આવે એટલે કે આલ્કોહોલ નાખ્યા પછી, મિથેનોલ નાખ્યા પછી, તો હિમોલાઇટિક જોન્ડિસ હોય. એટલે કે અનકોન્જ્યુગેટેડ ને કોન્જ્યુગેટેડ બંને એની અંદર વધારે છે. બરાબર? તો હિમોલાઇટિક એટલે કે હિમનું બ્રેકડાઉન વધી ગયું છે. પછી છે ડાયરેક્ટ પોઝિટિવ એટલે કે કોન્જ્યુગેટેડ જો વધારે જોવા મળે છે તો ઓબ્સ્ટ્રક્ટિવ જોન્ડિસ છે. બાયફેઝિક બંને વધારે છે તો હિપેટિક જોન્ડિસ છે. ઓકે, આ હજી કહું છું, પેલો વિડીયો નહીં જોવો તો આની અંદર આ વસ્તુ ક્લેરિફાઈ નહીં થાય, અને હું ફરીથી શીખવાડવાનો નથી આમાં, કારણ કે જો પહેલાંનું શીખવાડ્યું યાદ ના હોય તો શું મતલબ? એટલે યાદ ના રહે, બરાબર છે, પણ મસ્ત શીખવાડું હતું યાર, એકદમ ડ્રોઈંગ કરીને પ્રોપર રીતે, એટલે જોઈ જ લેવાનું છે. ઓકે, યસ. તો ઓકે, ચલો આ લેક્ચરમાં આટલા સુધી રાખીએ છીએ. પછી આપણે બિલિરુબિન ઇન ધ યુરિન આગળ જોઈશું. ત્યાં સુધી કંઈ પણ ક્વેશ્ચન, કંઈ ડાઉટ તો પ્લીઝ રાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. ટિલ દેન, ગુડ બાય, બાય.